અને હાલવામાં મને એને આ કમર બહુ દુખતી હતી, તો કમર અત્યારે મને બરાબર હતી. અને બીજું શું થતું હતું માતાજી? બીજું માતાજીને પગ દુખતો હતો, બીજું માતાજીના હાથ આમ નતો થતો, થઈ ગયો. વાહ માં વાહ. નમસ્તે મિત્રો, આપણી સાથે અત્યારે સામબાઈ માતાજી છે. એ આવે છે ભુજ થી અને ખૂબ તકલીફ હતી. તો આપણે પૂછીએ, માતાજી આપ ક્યાંથી આવો છો અને આપણે શું તકલીફ થતી હતી? ભુજ કચ્છ નારણ પરથી આવતી. વાહ માં વાહ. અને હાલવામાં મને એને આ કમર બહુ દુખતી હતી, તો કમર અત્યારે મને બરાબર હતી. અને બીજું શું થતું હતું માતાજી? બીજું માતાજીને પગ દુખતો હતો, બીજું માતાજીના હાથ આમ નતો થતો, થઈ ગયો. વાહ માં વાહ. આ કેટલા સમયથી તકલીફ હતી માં? આ તો મને 2 વર્ષ ખંડ જેવા થયા. તેમાં હમણાં 6 મહિના તો બહુ જ હતું, એટલે તો આટલી દૂર આવી. આ ભાભી લોકો કે હાલ યુટ્યુબમાં વિડીયો જોઈ, હાલો તો જઈ આવી. કેવું તો ગયા ફેરે આવી તઈથી મને કમર તો ધજ જ થઈ રહી થોડી. રેડી ને? કમર સારી થઈ. બીજી વાર આવ્યા, કેમ છે? રેડી કે? રેડી, પણ તમે રેડી હો, જેને છે એને સાચું કોરા. એટલે હું જોતી જોતી આ 10-12 જણાને તમે નિરીક્ષણ કર્યું ને, તેમાં મેં જોયું કે જેનું થઈ હગે એને હા પાડો, નથી થતું એને કે તમે સાચા માર્ગદર્શન દોરા. મેં ઈ ગુડ તમે પસંદ કર્યા. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. તો ઓકે ને માં? રેડી ને? હવે કઈ નહીં થતું ને? તમારા આશીર્વાદ. વાહ માતાજી. તો આ વિડીયો યુટ્યુબ માં મૂકી શકીએ? હા હા, તમે શું કહેશો? તમે ભુજ થી આવ્યા તો હું તો એમ કહીશ કે જઈ શકાય. દવાઓ આટલી કરીને ન સરખું થાય ને, તો આપની કમર ને હરખી કરવી. આ સાહેબ દર્શન સાહેબ કરીને મુલાકાત તો લેવાય ચોક્કસ. માતાજી વાહ, ખૂબ ખૂબ આભાર માં. સ્વામિનારાયણ. એનું રંગ છોડો. સ્વામિનારાયણ. પેલું મેં ગયો ભાઈ, એમ ન કરો બસ.